સુરતના પુણા વિસ્તારમાં પ્રેમીની સામે ચાર નરાધમો દ્વારા યુવતી પર પાશવી બળાત્કાર ગુજારવામાં આવ્યો. આ ચકચારી ઘટનામાં ત્રણ આરોપીઓની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ પણ કરી છે. આ ત્રણેય આરોપી શાકભાજીના પોટલા ઉચકવાનું કામ કરે છે અને હજુ એક આરોપીની શોધખોળ પોલીસે હાથ ધરી રહી છે. આરોપીઓ પૈકી એક પોલીસ ધરપકડ ન થાય તે માટે પોતાના માથાના માળ પણ કપાવી નાખ્યા. શહેરના ગોડંદરા વિસ્તારમાં રહેતી યુવતી રવિવારે મોડી સાંજે તેના પ્રેમી સાથે ફરવા નીકળી હતી. મોડી સાંજે દેવદ રઘુવીર માર્કેટથી કુંભારિયા ગામ જતા રોડ પર બાઇક પર બેઠા હોય આ સમયે ચાર જણા ઈસમો તેની પાસે આવ્યા. બંનેને ધમકાવી ચાલતા ચાલતા નજીકમાં કીડના ખેતરમાં લઈ ગયા જ્યાં યુવતીના પ્રેમીને માર મારીને તેને દોરડાથી બાંધી દીધો. બાદમાં તેની નજર સામે પાંચે નરાધમોએ વારાફરતી બળાત્કાર ગુજાર્યો અને જો કોઈ વાતને કહેશે તો જાનથી મારી નાખવાની ધમકી વણાવી. બનાવને પગલે પુણા પોલીસે ચાર નરાધમો સામે ગેંગરેપનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી શરૂ કરી છે. સીસીટીવી અને ફરિયાદી દ્વારા આપવામાં આવેલી વિગતના આધારે તપાસ શરૂ કરવામાં આવી. ફરિયાદી આપેલી વિગત બાદ સ્કેચ તૈયાર કરાયો. આરોપી વિકાસની ધરપકડ ન થાય તે માટે તેણે ઓળખ છુપાવવા માટે પોતાના માથાના વાળ પણ કપાવી નાખ્યા હતા. 11/9/22 ના રોજ સાંજે 8:30-10 વાગ્યાના દરમિયાન પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં દેવદ રઘુવીર માર્કેટની સામે કુંભારિયા ગામ જવાના રસ્તા તરફ એક ગેંગરેપનો બનાવ બનવા પામેલ હતા, જેમાં તદ્દન અજાણ્યા 5 માણસો ગુનેગાર તરીકે તપાસમાં જાણવા મળે. આમાં જે ફરિયાદી બેન છે એના મિત્ર સાથે રાત્રે મોટરસાઇકલ ઉપર બેઠા હતા અને ત્યાંથી આવીને એના મિત્રને માર મારી અને આ બેન સાથે દુષ્કર્મ કર્યા. સંપૂર્ણ રીતે બ્લાઇન્ડ કેસ હતો, કોઈ પણ પ્રકારની સગડ નહોતી, પરંતુ આરોપીઓના મળેલ વર્ણનના આધારે એની સાથે સાથે વર્ણન ઉપરથી એના સ્કેચ બનાવવાની કામગીરી પણ હાથ ધરાયેલ હતી, જેના આધારે 3 તોમતદારોને પકડવામાં પોલીસને સફળતા મળેલ છે, જેમાં આરોપી આ દુષ્કર્મ કર્યાની સાથે સાથે ફરિયાદી બહેનના મોબાઈલ પણ લઈ ગયા હતા. આ મોબાઈલ પણ પોલીસ અત્યારે રિકવર કરવા જઈ રહી છે. જે 3 આરોપીઓ છે આ છે, એક વિકાસ સન ઓફ ઉમેશ યાદવ, ઉંમર વર્ષ 22, સરદાર માર્કેટમાં શાકભાજીના પોટલા ધોવાનું કામ કરે છે અને મૂળ સતપુરા જિલ્લા બિહારનો રહેવાસી છે. બીજો ગોપાલ સુખદેવ મન્ના, આ સરદાર માર્કેટમાં શાકભાજીના પોટલા ધોવાનું કામ કરે છે અને એનો મૂળ વતન બડા બાજાર, જિલ્લા આસાસુર, પશ્ચિમ બંગાળ. ત્રીજો આરોપી છે જીતેન્દ્ર ઉર્ફે ફૂલચંદ સનો મનોહર યાદવ, આ પણ સરદાર માર્કેટમાં શાકભાજીના પોટલા ધોવાનું જ કામ કરે છે અને મૂળ વતન છે એના તારકર મરકારી ટોલા પોસ્ટ ગોસવરી, જિલ્લો પટના, બિહાર. એક આરોપી હજુ પકડવાના બાકી છે, જે આરોપીને બહુ ઝડપી પોલીસ પકડવામાં સફળ રહેશે મને સંપૂર્ણ વિશ્વાસ છે. બ્યુરો રિપોર્ટ, ચેનલ આઈ વિટનેસ, સુરત.